VK Edit. तो स्वागत है गाइस તમારું વિકેટિંગ નેક્સ્ટ અંદર હું છું કેતન ચાવડા જે તમે સ્ટાર્ટિંગમાં ડેમો જોયું બરાબર છે તે રીતે આપણે શીખવાના છે. તો ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી નાખજો કારણ કે આવી નોટિફિકેશન તમને સૌથી પહેલા મળી શકે બરાબર છે. અને જે આપણી XML પ્રેઝન્ટની લિંક છે બરાબર છે, એક ફોટો ઇફેક્ટ વાળી છે અને જે બીજી છે એ બીટમાર્ક વાળી ઇફેક્ટ છે બરાબર છે ગાઈસ, એટલે કે બીટમાર્ક છે ગાઈસ બરાબર છે. એને તમારે ઇમ્પોર્ટ કરવા માટે પાસવર્ડ લગાવવાની જરૂર પડશે બરાબર છે. તો સિમ્પલ રીતે તમારી વિડીયોને પૂરું જોવાનું છે અંત સુધી બરાબર છે. અને જે પાસવર્ડ છે એ તમારે મીડિયાનો રહેશે બરાબર છે ગાઈસ. તો અહીંથી આપણે સિમ્પલ રીતે તમારે Alightmotion જે એપ્લિકેશન છે બરાબર છે એને તમારે પહેલાં ઓપન કરી લેવાનું છે કે આપણા કાર્ડ તમે જોઈ શકો છો બરાબર છે. એની તમને બે બીટમાર્ક આપવામાં આવશે, એટલે કે બે XML આપવામાં આવશે ગાઈસ બરાબર છે. એક બીટમાર્ક છે અને જે બીજી છે આપણે ફોટો ઇફેક્ટ છે બરાબર છે. તો સિમ્પલ રીતે જે આપણી જે સોંગવાળી બીટમાર્ક વાળી જે XML છે બરાબર છે એને તમારે સિમ્પલ રીતે ઓપન કરી નાખવાનું છે. ઓપન કરશો ત્યારબાદ તમે જોઈ શકો છો એથી ઘણા બધા બીટમાર્ક લાગેલા છે ગાઈસ બરાબર છે. સોંગ ના આવે તો તમને અલગથી હું ટેલિગ્રામ ગ્રુપમાં સોંગ આપી દઈશ બરાબર છે ગાઈસ. તો અહીં તમારે સિમ્પલ રીતે પહેલાં સુધી આવવાનું છે. ત્યારબાદ તમારે જે પ્લસ વાળો આઇકન છે બરાબર છે એની પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ જે મીડિયા ઓપ્શન છે એની પર તમારે સિમ્પલ રીતે ક્લિક કરવાનું છે બરાબર છે ગાઈસ. અહીં તમારે ફોટો એડ કરવાનો છે બરાબર છે ગાઈસ. તો જે તમારે તમારા અકોર્ડિંગ ફોટા લઈ શકો છો ગાઈસ બરાબર છે. તમે જે પણના ફોટા રાખો એ રાખી શકો છો. ત્યારબાદ જે ફોટા લીધા હોય એને તમારે કંઈક આ રીતે ફૂલ સ્ક્રીનમાં કરી દેવાના છે બરાબર છે. અને ત્યારબાદ જે આગળના બીટમાર્ક પરથી બહાર જતા હોય ફોટા એને તમારે સિમ્પલ રીતે કટ કરવાના છે. તો તમે જોઈ શકો છો કે આ જે બીટમાર્ક છે એને આગળ ફોટો જાય છે તો તમારે અહીંથી જે કટવાળો ઓપ્શન છે બરાબર છે એની પર કટ કરી નાખવાનું છે ફોટાને. ત્યારબાદ તમારે જે બીટમાર્ક છે બરાબર છે એની પર આવીને તમારે જે પ્લસ વાળો આઇકન છે એની પર ક્લિક કરવાનું છે, મીડિયામાં જવાનું છે અને જે બીજો ફોટો એડ કરવાનો છે આ ફોટાને પણ તમારે ઝૂમ કરી લેવાનું છે બરાબર છે. એને ફૂલ સ્ક્રીનમાં કરી દેવાનું છે. ત્યારબાદ તમારે અહીંથી કટ કરી નાખવાનું છે ફોટાને બરાબર છે આગળના બીટમાર્ક સુધી. ત્યારબાદ તમારે ત્રીજો ફોટો લેવાનો છે એને પણ આ જ પ્રોસેસ કરવાની છે બરાબર છે, ફૂલ સ્ક્રીનમાં કરી દેવાનું છે. અને ત્યારબાદ તમારે અહીંથી જે એક્સ્ટ્રા પાર્ટ હોય બરાબર છે ફોટાનો એ તમારે ડિલીટ કરવાનો છે. તમારે ગાઈસ અહીંથી છેક મ્યુઝિકની એન્ડ સુધી આ રીતે તમારે પ્રોસેસ કરી નાખવાની છે બરાબર છે. જેટલા બી મેં બીટમાર્ક આપેલા છે બરાબર તમે જોઈ શકો છો ગાઈસ કે આ પ્રકારે આપણે ફોટા લાગી ગયા છે બરાબર છે. વિડીયોને થોડું સ્કીપ કરી લાંબો થયેલા માટે તો તમે જોઈ શકો છો. હવે તમારે સિમ્પલ રીતે બેક આવતી રહેવાનું છે બરાબર છે. તો બેક આવ્યા બાદ તમારે સિમ્પલ રીતે ગાઈસ અહીંથી આપણે જે XML ઇફેક્ટ વાળી જે છે બરાબર છે એને તમારે ઓપન કરવાનું છે કે આ પ્રકારે તમે જોઈ શકો છો બરાબર છે ગાઈસ. તો ત્યારબાદ તમારે જે છેલ્લી લેયર છે બરાબર છે એની પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ જે ઇફેક્ટ ઓપ્શન છે એની પર ક્લિક કરીને તમારે તે કોપી પેક કરી નાખવાનું છે. કોપી પેક કર્યા બાદ તમારે સિમ્પલ રીતે બેક આવતું રહેવાનું છે. જે આપણી બીટમાર્ક વાળી જે XML છે એને તમારે સિમ્પલ રીતે ઓપન કરવાનું છે બરાબર છે. ઓપન કર્યા બાદ તમારે જે પહેલો ફોટો છે બરાબર છે એને તમારે અહીંથી ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ જે ઇફેક્ટ વાળો ઓપ્શન છે એની પર તમારે સિમ્પલી રીતે ક્લિક કરવાનું છે બરાબર છે. એડમિશન કરજો તમે જોઈ શકો છો. અને ત્યારબાદ જે થ્રેડો દેખાય છે એની પર ક્લિક કરીને તમારે અહીંથી ઇફેક્ટને પેસ્ટ કરવાનું છે. ત્યારબાદ તમારે જે બીજો ફોટો છે એની પર તમારે ક્લિક કરવાનું છે. ઇફેક્ટ વાળો ઓપ્શન છે એની પર ક્લિક કરીને તમારે અહીંથી પણ ઇફેક્ટને પેસ્ટ કરવાનું છે. ત્યારબાદ તમારે ત્રીજો ફોટો છે એમાં જ પ્રોસેસ કરવાની છે બરાબર છે. ઇફેક્ટ વાળો ઓપ્શનમાં જઈને તમારે સિમ્પલ રીતે અહીંથી પેસ્ટ કરવાની છે ગાઈસ બરાબર છે. તો તમે જોઈ શકો છો ગાઈસ તમારે અહીંથી જે આ સેકન્ડ દેખાય છે ગાઈસ બરાબર છે 5 સેકન્ડ છે ગાઈસ બરાબર છે. તો તમે જોઈ શકો છો ગાઈસ હું તમને અહીંથી બતાવી દઉં છું બરાબર છે. અહીંથી તમારે 5 સેકન્ડ અને 0.3 છે બરાબર છે. ત્યાં આગળ તમારે લગીને ફોટાની ઇફેક્ટ આપણે સિલેક્ટ કરીને તમારે અહીંથી પેસ્ટ કરીને રહેશે ગાઈસ બરાબર છે જેટલા પણ ફોટા છે. અને અહીંથી એક વિડીયો આવશે વચ્ચે ગાઈસ બરાબર છે. તો એ વિડીયો લેવા માટે તમારે સિમ્પલ રીતે પ્લસ વાળો આઇકન છે એની પર ક્લિક કરવાનું છે બરાબર છે. પહેલાં તો તમારે જે ફોટા છે એની પર તમારે ઇફેક્ટ અપ્લાય કરવાનું છે બરાબર છે ગાઈસ. અને તમે જોઈ શકો છો ગાઈસ બરાબર છે કે આ પ્રકારનો તમારે વિડીયો લેવાનો છે. આ વિડીયો પણ તમે ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે બરાબર છે. આ વિડીયો તમારે ફૂલ સ્ક્રીનમાં કરી નાખવાનું છે. ત્યારબાદ તમારે આગળ તરફ જતું રહેવાનું છે બરાબર છે. જે બીજો બીટમાર્ક આવતો હોય બરાબર છે અહીં આગળ અને એ બીટમાર્કની આગળ તમારે વિડીયો જતો હોય તો એને તમારે આ રીતે સિમ્પલ રીતે વિડીયો પર ક્લિક કરવાનું છે. અને ક્લિક કર્યા બાદ જે એક્સ્ટ્રા પાર્ટ હોય વિડીયોનો એને તમારે સિમ્પલ રીતે અહીંથી કટ કરી નાખવાનું છે બરાબર છે. હવે સિમ્પલ રીતે તમારે અહીંથી બેક આવતું રહેવાનું છે બરાબર છે. બેક આવ્યા બાદ તમારે જે આપણે XML પ્રેસર વાળી લિંક છે બરાબર છે જે ફોટો ઇફેક્ટ વાળી એની પર તમારે જતું રહેવાનું રહેશે ગાઈસ બરાબર છે. બેક આવીને તો તમે સિમ્પલ રીતે તમારે એને ઓપન કરી નાખવાની છે કે આ પ્રકારે તમે જોઈ શકો છો. તો ગાઈસ અહીંથી તમે જે પહેલાં સેકન્ડ ઇફેક્ટ લીધી બરાબર છે છેલ્લી તો ગાઈસ એ જ તમારે અહીંથી પાછી કોપી કરવાની છે બરાબર છે. તો અહીંથી આપણે સિમ્પલ રીતે એને કોપી કરી નાખીશું. હવે તમારે જે બીટમાર્ક વાળી XML છે બરાબર છે એને તમારે સિમ્પલ રીતે ઓપન કરવાની છે. ઓપન કર્યા બાદ તમારે અહીંથી તમારે જે વિડીયોની આગળ જે ફોટા છે બરાબર છે એની પર આપણે એપ્લાય કરવાની છે ઇફેક્ટને બરાબર છે. પછી આ ઇફેક્ટને તમારે એપ્લાય કરવાની છે. તો સિમ્પલ રીતે તમારે જે આગળના ફોટા છે ગાઈસ બરાબર છે એની પર તમારે સિમ્પલ રીતે એપ્લાય કરવાની છે. જે પહેલો ફોટો છે બરાબર છે વિડીયો પતે છે અને જે પહેલો ફોટો છે એની પર તમારે સિમ્પલ રીતે ક્લિક કરવાનું છે. અહીંથી તમારે ઇફેક્ટ ઓપ્શનમાં જઈને સિમ્પલ રીતે પેસ્ટ કરવાનું છે. ત્યારબાદ જે બીજો ફોટો છે બરાબર છે બીજા ફોટા પર પણ તમારે આ ઇફેક્ટને પેસ્ટ કરવાની છે. હવે તમારે સિમ્પલ રીતે ત્રીજો ફોટો છે ગાઈસ બરાબર છે એ ત્રીજા ફોટા પર પણ ગાઈસ તમારે પેસ્ટ કરવાનું છે. તમને હું સેકન્ડ આપી દઈશું બરાબર છે ગાઈસ કે ઇફેક્ટને તમારે કેટલા લગીને
પેસ્ટ કરવાનું છે. તમે જોઈ શકો છો 17.21 સેકન્ડ જે છે બરાબર છે. એટલા લગીને જેટલા પણ ફોટા આવતા હોય વચ્ચે બરાબર છે બધા વચ્ચે ફોટા પર તમારે ઇફેક્ટને પેસ્ટ કરવાની છે બરાબર છે. અને ત્યારબાદ તમારે જે આગળના ફોટા પર નથી કરવાની બરાબર છે. તો હવે ગાઈસ તમારે સિમ્પલ રીતે પાછું બેક આવવાનું છે બરાબર. જે આપણે XML જે છે બરાબર છે શેક ઇફેક્ટ વાળી એને તમારે સિમ્પલ રીતે ઓપન કરી નાખવાનું છે. ઓપન કર્યા બાદ તમારે જે બીજું લેયર છે બરાબર છે, તો તમે જોઈ શકો છો જે પહેલી લેયર છે અને જે બીજું લેયર છે રાઉન્ડ કરું છું બરાબર છે. એની પર તમારે સિમ્પલ રીતે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ તમારે જે ઇફેક્ટ ઓપ્શન છે એની પર તમારે સિમ્પલ રીતે ક્લિક કરીને ઇફેક્ટને તમારે કોપી કરી નાખવાની છે. કોપી કર્યા બાદ તમારે પછી પાછું પર બેક આપણે આવવાનું છે. હવે તમારે જે આપણી બીટમાર્કવાળી જે XML છે એને તમારે ઓપન કરી નાખવાની છે. અહીં તમારે 17.21 સેકન્ડ છે બરાબર છે. એની આગળ તમારે જેટલા પણ ફોટા આવતા હોય એ ફોટા પર તમારે જે પહેલા જે બે ફોટા છે બરાબર છે એની પર તમારે સિમ્પલ રીતે પહેલો ફોટો છે એની પર ક્લિક કરવાનું છે. હવે જે બીજો ફોટો છે બરાબર છે એની પર ક્લિક કરીને ઇફેક્ટને તમારે સિમ્પલ રીતે પેસ્ટ કરવાનું છે બરાબર છે ગાઈસ. હવે તમારે જે વચ્ચે મોટી લેયર વાળો જે લાઈન છે બરાબર છે એ ફોટા પર આ ઇફેક્ટને અપ્લાય નથી કરવાની. હવે તમારે જે આગળના જે બે ફોટા છે બરાબર છે એની પર તમારે આ ઇફેક્ટને અપ્લાય કરવાનું છે ગાઈસ બરાબર છે. તો તમે જોઈ શકો છો ગાઈસ બરાબર છે આ બે ફોટા પર છે તો તમારે આ બે ફોટા પર તમારે અપ્લાય કરવાની છે બરાબર છે. અને જે મોટી લેયર વાળો જે ફોટો આવે છે એની પર તમારે ઇફેક્ટને અપ્લાય નથી કરવાની ગાઈસ બરાબર છે. તો તમે જોઈ શકો છો આ બે ફોટા પર અપ્લાય કરી છે. હવે તમારે જે વચ્ચેવાળો ફોટાને તમારે નથી કરવાની. આગળના જે બે ફોટા આવે છે બરાબર છે એની પર તમારે ઇફેક્ટને અપ્લાય કરવાની છે. તો ગાઈસ આ રીતે તમારે બે ફોટા પર અપ્લાય કરવાની છે. અને જે વચ્ચે ફોટો જે મોટી લેન્થ વાળો ફોટો આવે બરાબર છે એની પર તમારે અપ્લાય નથી કરવાની. તો ગાઈસ આ રીતે તમારે પ્રોસેસ કરવાની છે બરાબર છે. તો તમે જોઈ શકો છો ગાઈસ બરાબર છે. અહીંથી તમારે આગળના જે 3 ફોટા છે એની પર નથી કરવાની બરાબર છે. સેકન્ડ જોયું 27 સેકન્ડ પછી આગળના જે 3 ફોટા આવે છે એની પર આ ઇફેક્ટને અપ્લાય નથી કરવાની બરાબર છે. તો ત્યારબાદ તમારે પછી પાછું સિમ્પલ રીતે બેક આવતું રહેવાનું છે. હવે તમારે જે XML ફોટાવાળી જે ઇફેક્ટ છે બરાબર છે એને તમારે ઓપન કરી નાખવાની છે બરાબર છે. ઓપન કરો ત્યારબાદ તમે જોઈ શકો છો બરાબર છે અહીંથી ઘણી બધી ઇફેક્ટ આવે છે. તો તમારે જે પહેલી ઇફેક્ટ છે એની પર તમારે ક્લિક કરવાનું છે. ઇફેક્ટ વાળો ઓપ્શન છે એની પર ક્લિક કરીને તમારે ઇફેક્ટને કોપી ઇફેક્ટ કરીને તમારે સિમ્પલ રીતે અહીંથી બેક આવતું રહેવાનું છે. હવે તમારે પાછું જે આપણે XML બીટમાર્કવાળી લિંક છે બરાબર છે XML છે ગાઈસ એને તમારે સિમ્પલ રીતે ઓપન કરી નાખવાની છે બરાબર છે. તમે જોઈ શકો છો આ રીતે ઓપન કરી નાખી છે. હવે તમે જે વચ્ચે જે ફોટો રાખ્યો તો બરાબર છે જે મોટી લેન્થ વાળો તો તેની તમે જોઈ શકો છો કે આ વચ્ચેવાળો ફોટો છે એની પર તમારે ક્લિક કરીને આ રીતે તમારે સિમ્પલ રીતે પેસ્ટ કરવાનું છે બરાબર છે. અહીં તમારે પેસ્ટ છે એટલે તમારે સિમ્પલ રીતે બેક આવવાનું છે બરાબર છે. જે બીજો ફોટો છે એની પર તમારે ક્લિક કરીને પાછું એને પેસ્ટ કરવાનું છે બરાબર છે ગાઈસ. તો ગાઈસ અહીં તમે જે બે ફોટા પર કરી હતી અને જે વચ્ચે ફોટો રાખ્યો તો ખાલી બરાબર છે એ ખાલી ફોટા પર તમારે ઇફેક્ટને પેસ્ટ કરવાનું છે બરાબર છે ગાઈસ. જે મોટા જે લેન્થવાળા ફોટા છે એની પર બરાબર છે ગાઈસ. તો તમે જોઈ શકો છો કે આ પ્રકારે તમારે પ્રોસેસ અહીંથી કરવાની રહેશે બરાબર છે. તો ત્યારબાદ ગાઈસ તમારી છે કે આ રીતે તમારે પ્રોસેસ કરવાની છે ગાઈસ બરાબર. જેટલા પણ વચ્ચે ફોટા આવતા હોય મોટી લેન્થવાળા બરાબર છે ગાઈસ. તો ત્યારબાદ તમે જોઈ શકો છો બરાબર 27 સેકન્ડની આગળ તમારે નથી કરવાની બરાબર છે. તો ત્યારબાદ તમારા જે પાછળના 3 ફોટા આવે છે એની પર તમારે ઇફેક્ટને કોઈ પણ અપ્લાય નથી કરવાની બરાબર છે. તો તમારા જે ફોટા છે બરાબર છે એની અલગ ઇફેક્ટ છે. તો તમારે સિમ્પલ રીતે અહીંથી બેક આવતું રહેવાનું છે બરાબર છે. બેક આવ્યા બાદ તમારે અહીંથી આપણે જે પહેલા ફોટો જે ઇફેક્ટ અપ્લાય કરી છે બરાબર છે પહેલા ફોટાની ઇફેક્ટ છે બરાબર છે એ તમારે સિમ્પલ રીતે એને કોપી કરવાની છે બરાબર છે. અને કોપી કર્યા બાદ તમારા જે છેલ્લા ફોટા છે 3 એની પર આ 3 ફોટા પર તમારે ઇફેક્ટને અપ્લાય કરવાની છે. પહેલા ફોટો જે અપ્લાય કરી આપણે પહેલી વખત બરાબર છે એ ઇફેક્ટને આપણે અપ્લાય કરવાની છે છેલ્લા ફોટા પર 3 ફોટા પર બરાબર છે. તો તમે જોઈ શકો છો ગાઈસ બરાબર છે કે આ પ્રકારે તમારે અહીંથી પ્રોસેસ કરી લેવાની રહેશે. તો આપણે ફટાફટ છેલ્લા જે ફોટા છે 3 એ 3 ફોટા ઉપર આપણે જે પહેલા ઇફેક્ટ અપ્લાય કરી હતી એ ઇફેક્ટને પણ તમારે છેલ્લે એક અપ્લાય કરવાની રહેશે બરાબર છે ગાઈસ. તો તમે અહીંથી વારા પરથી 3 ફોટા પર આપણે ઇફેક્ટને અપ્લાય કરીને બતાવી દઈએ છીએ બરાબર છે ગાઈસ. તો ત્યારબાદ તમે જોઈ શકો છો ગાઈસ બરાબર છે કે આ પ્રકારે આપણે અહીંથી પ્રોસેસ કરવાની રહેશે. હવે તમે જોઈ શકો છો કે આપણી વિડીયો બનીને કમ્પ્લીટ રીતે તૈયાર થઈ ગયું છે. હવે તમારે અહીંથી પહેલા સુધી આવવાનું છે બરાબર છે. પહેલા સુધી આવ્યા બાદ તમારે જે પ્લસ વાળો આઇકન છે એની પર તમારે ક્લિક કરીને તમારે કોઈ પણ એક સાઈઝ બોર્ડર રાખી શકો છો ગાઈસ બરાબર છે. તમારા અકોર્ડિંગ તમારે કોઈ પણ એક સાઈઝ બોર્ડર લઈ લેવાનું છે ગાઈસ બરાબર છે. ત્યારબાદ તેની જે લેન છે એ તમારે મ્યુઝિક એન્ડ સુધી કરી નાખવાની છે બરાબર છે. હવે તમે જોઈ શકો છો કે આપણું જે વિડીયો છે એ કમ્પ્લીટ રીતે બનીને તૈયાર થઈ ગયું છે બાય ગાઈસ બરાબર છે. હવે તમારે એક્સપોર્ટ કરવા માટે ઉપર નિશાન છે એની પર તમારે સિમ્પલ રીતે ક્લિક કરીને તમારી ગેલરીની અંદર એક્સપોર્ટ કરી લેવાનું છે બરાબર છે ગાઈસ. તો આઈ હોપ કે તમને વિડીયો ગમ્યું છે બરાબર છે. વિડીયોમાં કંઈ પણ પ્રોબ્લેમ આવે તો તમે મને કમેન્ટ કરી શકો છો બરાબર છે. અથવા તમે મને વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો ગાઈસ બરાબર છે. તો ગાઈસ વિડીયો પસંદ આવે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો બરાબર છે. જેથી કરીને તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી શકે બરાબર છે. તો પછી મળશું નેક્સ્ટ અંદર. જય માતાજી.